સ્વાગત છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું રીંગણ બટાકાનું શાક। તો ચાલો બનાવીએ। એ પહેલાં આપણે એક વાડકીમાં બધા મસાલા ભેગા કરી દેવાના છે। તો સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, તેના પછી 1 ચમચી હળદર, પછી 1 ચમચી લાલ મરચું, તેના પછી 1 ચમચી અથાણાનો સંભાર, 1 ચમચી ગરમ મસાલો, 1 ફૂલ ચમચી ધાણા જીરું। હવે તેના પછી આપણે તેમાં ગોળ નાખી દઈશું। હવે આપણે એક કડાઈમાં થોડું તેલ ગરમ કરી લઈશું। તેલ ગરમ થઈ ગયા પછી તેમાં આપણે અડધી ચમચી હિંગ નાખી દેવાની છે અને તેના પછી અડધી ચમચી અથાણાનો સંભાર, 1 ચમચી લાલ મરચું, 1 ગ્લાસ પાણી નાખી દેવાનું છે। આપણે રીંગણા બટાકાને શાકમાં નાખી દેવાના છે। તો મેં આ પ્રમાણે રીંગણને સમાર્યા છે અને બટાકાને પણ આવી રીતે સમારી નાખ્યા છે। હવે આપણે જે મસાલો ભેગો કર્યો હતો તે નાખી દેવાનો છે અને હવે છેલ્લા આપણે લીલા ધાણા નાખી દઈશું। હવે આપણે આને ઢાંકીને થોડી વાર થવા દઈશું। તો હવે આપણું રીંગણ બટાકાનું શાક થઈ ગયું છે તૈયાર। તમે એને રોટલીની જોડે ગરમ ગરમ ખાઓ। જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।